ગુજરાતી નોલેજ હબમાં આપનું સ્વાગત છે। આજે આપણે વાત કરીશું કે રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ દ્વારા જે NTPC 2020ની એક્ઝામ વિશે। હવે એ રેલવેમાં નોકરી ઈચ્છતા ઉમેદવારો માટે એક ખુશ ખબર છે અને જે ઇન્ડિયન રેલવેમાં જે 35,208 જેટલી નોકરીઓ જે છે તેની આપણે વાત કરીશું। અહીં સરકારી નોકરી મેળવવા ઈચ્છતા જે લોકો છે તેના માટે ટ્રાન્સપોર્ટ સેવામાં નોકરી કરવાની સુવર્ણ તક આવી છે અને RRB NTPC 2020 હેઠળ ભરતી શરૂ થઈ ગઈ છે અને રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ એટલે કે RRB દ્વારા NTPC જે છે કે ઇન્ડિયન રેલવેમાં નોન ટેકનિકલ પોપ્યુલર કેટેગરીમાં એના માટે જે ખાલી પડેલી જગ્યાઓ જે છે તે એક્ઝામ લેવા જઈ રહ્યું છે। હવે તેની આપણે તમામ માહિતી આ વિડીયોમાં જોઈશું, જેથી તમે આ વિડીયો અંત સુધી જોજો, જેથી તમને બધી જ ડિટેલ ખબર પડી જાય, સમજમાં આવી જાય કે ટૂંક સમયમાં થશે ઇન્ડિયન રેલવેમાં ભરતીની જાહેરાત। તો કે આ સરકારી નોકરીઓમાંથી 24,605 જગ્યાઓ જે છે તે સ્નાતક કક્ષાની ગ્રેજ્યુએશન લેવલ પર રહેશે અને જ્યારે 10,603 જગ્યાઓ જે છે તે અનુસ્નાતક વિદ્યાર્થીઓ માટે છે। અને રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ ટેન્ડર અને બીડ દ્વારા એક્ઝામ કન્ડક્ટિંગ એજન્સી જે ECA જે છે એને એપોઇન્ટમેન્ટ આપ્યા બાદ RRB NTPCએ પણ પરીક્ષાઓ યોજવામાં આવશે। બીજું કે તેના પર ઘણા બધા લાભ મળશે। તે લાભની આપણે વાત કરીશું તો કે મોંઘવારી ભથ્થું, ઘરભાડા ભથ્થું, ટ્રાન્સપોર્ટ એલાઉન્સ, પેન્શન યોજના, તબીબી લાભો અને અન્ય ઘણા બધા લાભો છે તેની વિશે આપણે વાત કરીશું। અને આ જે લાભો છે તે ખૂબ જ સારા એવા આપે છે। મોંઘવારી ભથ્થું, ઘર ભાડા ભથ્થું, એમ ઘણા બધા લાભો આપવામાં આવશે। બીજું કે રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ દ્વારા જે NTPC કેટેગરી હેઠળ ભારતીય રેલવેના જુદા જુદા ઝોન અને પ્રોડક્શન યુનિટની જુદી જુદી પોસ્ટ માટે ક્લાર્ક કમ ટાઇપિસ્ટ, એકાઉન્ટ ક્લાર્ક કમ ટાઇપિસ્ટ, ટાઈમકીપર, ટ્રેન ક્લાર્ક, કોમર્શિયલ કમ ટિકિટ ક્લાર્ક, ટ્રાફિક આસિસ્ટન્ટ, ગુડ્સ ગાર્ડ, કોમર્શિયલ એપ્રેન્ટિસ, સ્ટેશન માસ્ટર સહિતના પદ માટે ઓનલાઈન પરીક્ષા લેવામાં આવશે। જી હા મિત્રો, ઓનલાઈન પરીક્ષા લેવાશે અને તેની જાહેરાત પણ ટૂંક સમયમાં થશે। RRB NTPC જોબ પ્રોફાઇલ ગ્રેજ્યુએટ અને અંડર ગ્રેજ્યુએટ પોસ્ટ જુદા જુદા રેલવે વિભાગના અધિક્રમ લેવલે થશે અને જે કુલ ખાલી જગ્યાઓ જે પડેલી છે તેના પર પ્રક્રિયાઓ થશે। હવે તેની ઓફિશિયલ નોટિફિકેશન માટે આપણે તેની વેબસાઇટ ઉપર ટૂંક સમયમાં તેની પણ જાહેરાત થશે અને તેનો પણ વિડીયો આવી જશે। અને તેની વય મર્યાદા જે છે તે 18થી 33 વર્ષ જનરલ કેટેગરી માટે અને OBC કેટેગરી માટે 18થી 36 વર્ષ રહેશે। અને આમ આ RRB NTPCની જે એક્ઝામ છે 35,000 જેટલી ખૂબ જ સારી એવી છે અને તેનું ઓફિશિયલ નોટિફિકેશન પણ ટૂંક સમયમાં આવી જશે। તેથી આવી નવી નવી અપડેટ્સ જાણવા માટે અમારી ગુજરાતી નોલેજ હબ સાથે બન્યા રહો। ટેક કેર।